આજનો 1 કલાકનો જે સમય છે ને, આ જીવનભરનું ટ્યુશન છે. અને જો આપણે ઈચ્છતા હોઈએ કે હું બીમાર પડું એવું નહીં, મારા રાષ્ટ્રમાં કોઈ પણ વ્યક્તિની સાથે આરોગ્ય સાથે ચેડા ન થાય, એનું આરોગ્ય ન જોખમાય, એ મારી નૈતિક ફરજ છે. અને આ વિશાળ યુદ્ધની અંદર હું કેવી રીતે ભારત માતાનો એક સપૂત, એક સૈનિક એક બની શકું. અને આપણે બધાએ એક બીડું ઉપાડ્યું છે કે આપણા રાષ્ટ્રને છે ને આરોગ્ય સૈનિકોની જરૂર છે. એવા સૈનિકો કે જેને સેલરી મળતી નથી, જેની પાસે મિલિટરીનો ગણવેશ નથી, છતાંય ભારત માતાના ભવિષ્ય માટે ચિંતા કરે છે. અને આપણે બધાએ ભેગા મળીને કાર્ય કરવાનું છે. હું છેલ્લા 6 વર્ષથી ભરૂચ અને અંકલેશ્વરમાં મારી ચિકિત્સા કરું, ઓપીડી ચલાવું છું. તમારી જેવા નાના નાના ઘણા બાળકો મારી પાસે પેશન્ટ રૂપે આવતા હતા, સામાન્ય રીતે શરદી, ઉધરસ, કફની કમ્પ્લેનો લઈને. પરંતુ છેલ્લા 2 વર્ષથી પણ નથી કહેતો, છેલ્લા લગભગ 1-1.5 વર્ષથી મોબાઈલમાં બધાય આપણે વિડીયો જોયા હશે. કોઈ વ્યક્તિ, કોઈ બાળક, કોઈ યુવાન મારી જેમ બોલતા બોલતા પડી ગયું, હાર્ટ એટેક આવી ગયો. કોઈ રમતા રમતા પડી ગયું, કોઈ કસરત કરતા કરતા પડી ગયું, કોઈ લગ્નમાં ગરબા રમતા રમતા પડી ગયું. જોયા ને આપણે બધા વિડીયો, બરાબર? આમાંથી બધાય આપણે આ વિડીયો જોયા છે. આવા કોઈ વિડીયો આજથી 4 વર્ષ પહેલા કોઈ જોયા હતા? નતા જોયા. પરંતુ છેલ્લા 1.5 વર્ષમાં વિડીયો આપણે બધાએ જોયા. 2-4 કિસ્સાઓ પ્રભુ મારે તમને વાત કરવી છે. મારી પાસે જે નાના બાળકો આવે છે ને, એમાં એક 12 વર્ષનો વિવેક નામનો છોકરો તમારી જેમ જ શાળામાં ભણતો હતો. સ્કૂલમાં રિસેસ પડી, ગ્રાઉન્ડમાં રમતો હતો. એ રમતા રમતા પડી ગયો. ડોક્ટરોએ સાહેબોએ ચેક કર્યું, શ્વાસ ચાલુ હતા, હૃદય ધબકતું હતું. એટલે એને ઇમરજન્સીમાં હોસ્પિટલ પર લઈ ગયા. ડોક્ટરે એના બધા રિપોર્ટ કર્યા. તમને ડાયાબિટીસ ખબર છે તમને કોઈને? ના, આપણને ખબર મોટી ઉંમરના લોકોને હોય, દાદાને, નાનીને, વડીલ મોટી ઉંમરના લોકોને હોય. પરિવારમાં આપણે ઘણા જોયું હશે કે દાદા સવારે 2 ગોળી, રાત્રે 2 ગોળી લેતા હોય જમ્યા પછી. એ માત્ર 12 વર્ષનો વિવેક નામનો બાળક રમતા રમતા પડી ગયો. જેમ આપણને ડોક્ટર તાવ આવે ને આપણું બોડી ટેમ્પરેચર ચેક કરે ને, કે પછી કે 104 તાવ છે, 105 તાવ છે, પછી આપણને ઇન્જેક્શન આપે, બોટલ ચડાવે, દવા આપે, આપણે અઠવાડિયું 10 દિવસ દવા લઈ જઈએ, સાજા થઈ જઈએ, પછી સ્કૂલે આવી જઈએ. એવી જ રીતે આપણા શરીરની અંદર ડાયાબિટીસ, શુગરનું પણ એક માપ હોય. એ ઓછામાં ઓછી રહેવી જોઈએ 80. કેટલી? અને વધારેમાં વધારે રહેવી જોઈએ 120. કેટલી? 120 થી વધવી ના જોઈએ. જો વધે તો તુરંત જ આપણને દવા ચાલુ કરવી પડે. 120 થી વધવી ના જોઈએ. સમજો, એ બાળક જે માત્ર 12 વર્ષનો છે, તમારો જેવો માસૂમ છે, એની જ્યારે શુગર લેવલ ચેક કર્યું ને, એનું શુગર આવ્યું કેટલું ખબર છે? 480. આટલું બધું શુગર આવે ને એટલે ઇન્જેક્શન લેવા પડે અહીંયા ડ્યુટી ઉપર. અને હરરોજના 4 ઇન્જેક્શન, સવારે, બપોરે, સાંજે અને રાત્રે. એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન કહેવાય. તમે જેમ વાત કરી કે તમને ડાયાબિટીસ તો નથી, તો શા માટે નથી? સવારે તમે નાસ્તો કર્યો હશે, ગોળ ખાધો હશે, ચા પીધી હશે, તહેવાર ઉપર મીઠાઈ ખાધી હશે, પતંગ ચગાવતા ચગાવતા ચીક્કી ખાધી હશે. આ તમામ ગળી વસ્તુ આપણે ખાધી, પણ આપણે ડાયાબિટીસ તો નથી. કારણ કે ભગવાને, પરમ કૃપાળુ પરમાત્માએ આપણને બધાને ડાયાબિટીસ ના થાય એટલા માટે એક વ્યવસ્થા કરી છે, સ્વાદુપિંડ. ખ્યાલ છે તમને? પેનક્રિયાઝ. આ તમને ને મને ડાયાબિટીસથી બચાવે. તો પેલા નાના બાળકને શા માટે ડાયાબિટીસ આવી ગઈ? એનું સ્કૂલે જવાનું બંધ થઈ ગયું, ટ્યુશને જવાનું બંધ થઈ ગયું, ઘરેથી નીકળવાનું બંધ થઈ ગયું. શા માટે? આટલી બધી જ્યારે ડાયાબિટીસ આવે ને, ભગવાન ન કરે, એને થોડી કમથી પણ ખરોચ વાગે ને, કંઈ પણ વાગે તો એ ઘા સડવા લાગશે. અને એવું જ એક વખત બન્યું. એ રમવા ગયો અને પગમાં વાગ્યું, માત્ર નખમાં વાગ્યું, અને એટલી હદે સડ્યું ને કે બાળકનો પગ કાપવો પડ્યો. અને આવું હજારો બાળકો સાથે વર્તમાન સમયમાં થઈ રહ્યું છે. અમારા ક્ષેત્રમાં એક એન્જિનિયરિંગ કોલેજ છે, નર્મદા એન્જિનિયરિંગ કોલેજ. એન્જિનિયરિંગ તો તમને ખ્યાલ છે ને, બરાબર? આટલી મોટી ઇમારત કાગળમાં દોરીને તમને આપી દે, આટલું કર્મ કૌશલ્ય, આટલી કૌશલ્ય હોય, ભણી ગણીને આપણે બધાએ પણ થવાનું છે. અમારા એરિયામાં જે એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાંના એક શિક્ષક છે, એની 11 વર્ષની નાની એમથી માસૂમ બાળકી, સંયમી નામ હતું. એ બહુ બીમાર રહેતી હતી. પછી એને દવાખાને લઈ ગયા, સિવિલ હોસ્પિટલમાં. અમદાવાદમાં છે ને હોસ્પિટલ, ખ્યાલ છે?
ગુજરાતની નહીં, ભારતની નહીં, એશિયા ખંડની સૌથી મોટી હોસ્પિટલ અમદાવાદમાં છે. એને જ્યારે ત્યાં લઈ ગયા ત્યારે એના લોહીના રિપોર્ટ બધા કર્યા ને, એ બાળકીને હાડકાનું કેન્સર આવ્યું, બોન મેરો કેન્સર પણ એને કહી શકાય. એ બાળકી એના મમ્મી પપ્પાને શું કે ખબર છે? તમે મને દવા આપીને મારી નાખો. આટલી નાની બાળકી, કારણ કે એની પીડા સહન ના થાય. અને આટલી માસૂમ બાળકીએ લેટ્રિન સાફ કરવાનું એસિડ પીને સુસાઇડ કરી લીધી. આવું કોઈ સાથે ના થાય એટલા માટે આપણે અહીંયા ભેગા થયા છે કે આવું શું કરા થઈ રહ્યું છે. અને સિવિલ હોસ્પિટલની અંદર હર રોજ આવા 12 કેસ આવે છે, હર રોજ. હવે આવું ગુજરાતમાં શા માટે વધારે થઈ રહ્યું છે? બીજા રાજ્યમાં આટલું બધું નથી. તમે જે વિડીયો જોયા, રમતા રમતા કોઈ પડી ગયું, નાના નાના બાળકોને હાર્ટ એટેક આવવા લાગ્યો. તમને ખબર છે, શરીરે, ઈશ્વરે આપણું શરીર એટલું સક્ષમ બનાવ્યું છે કે 45 વર્ષની નીચે આપણને ક્યારેય હાર્ટ એટેક ના આવે. પરંતુ હવે આવે છે ને, 45 વર્ષની નીચે ક્યારેય હાર્ટ એટેક આવે નહીં. અમારા અંકલેશ્વરની અંદર સંસ્કારદીપ નામની એક વિદ્યાલય છે, માત્ર 4થા ધોરણમાં ભણતી એક છોકરી સ્કૂલ છૂટીને ગેટ સુધી ન પહોંચી, ત્યાં હાર્ટ એટેક આવી ગયો. આના બહુ બધા કિસ્સા આપણે બધાએ જોયા છે. તો આનું કારણ શું છે? બીજા રાજ્યમાં આટલી બધી ખરાબી નથી. શા માટે ગુજરાત રાજ્યમાં ડાયાબિટીસ ઉપર પહેલા નંબર ઉપર, કેન્સરમાં પંજાબ રાજ્ય પહેલા નંબર ઉપર હતું ને, પરંતુ હવે ગુજરાત રાજ્ય કેન્સરમાં પણ પહેલા નંબર ઉપર આવી ગયું. નાના નાના બાળકોને કેન્સર જેવી બીમારી આવવા લાગી. બરોડાની અંદર મુનિ સેવાશ્રમ કરીને હોસ્પિટલ છે, કેન્સરની ટ્રીટમેન્ટ કરે છે. હજારોની સંખ્યામાં બાળકોને કેન્સર માટેના લઈ જવામાં આવે છે. તમે ઈચ્છો છો કોઈને આવું થાય? તમને આવું થાય ઈચ્છો છો? અને આ જે મેં કિસ્સા કીધા ને, આવા કિસ્સાઓની ભરમાર છે કે આપણું આજનો દિવસ જ આ કિસ્સાઓની ચર્ચામાં પૂરો થઈ જાય. અને આ જે બાળકો મેં તમને કીધા ને, એમના ઈલાજ માટે એના માતા પિતાએ એમનું ઘર વેચી નાખ્યું હતું. એમના ઈલાજ માટે એના મમ્મી એનું મંગળસૂત્ર સુદ્ધા વેચી નાખ્યું હતું. છતાં દુઃખની વાત છે કે બાળકો ન બચી શક્યા. આવી બીમારી આવશે એટલે કોઈ બચી નહીં શકે, સ્વાભાવિક છે. તો આપણી ફરજ શું છે? આ બીમારી આવે પહેલાને આપણે રોકવાની છે. આપણામાંથી અત્યારે આપણે બધા સંકલ્પ લેવાનો છે કે આવી બીમારી આપણને કોઈને આવે નહીં. પરંતુ શું કરવા આવી રહી છે? એટલે ગુજરાતના સારા સારા બધા ડોક્ટરોએ નક્કી કર્યું કે જે લોકોને આવી બીમારી થઈ ગઈ છે આનો કોઈ ઈલાજ નથી. આ લોકો જિંદગીભર દવા ખાતા રહેવાની, મમ્મી પપ્પાના બધા પૈસા દવાખાનામાં ખર્ચ કરી નાખવાના અને પછી પીડાઈને મરી જવાનું. પરંતુ આને રોકવો હોય તો એક જ ઉપાય છે, પાણી પહેલા પાળ બાંધી લેવી. આ બીમારીના કારણ જાણીને કારણનું મારણ કરવાનું છે આપણે બધાએ, જેથી કરીને આવી બીમારી આપણને આવે નહીં. ત્યારે એક સર્વે થયું કે શા માટે ગુજરાત રાજ્યમાં આટલી બધી બીમારી, આટલું બધું વિપુલ પ્રમાણમાં, બીજા રાજ્યની કમ્પેરિઝનમાં ગુજરાતમાં જ શા માટે? ત્યારે એક શબ્દ મળ્યો, અંગ્રેજી શબ્દ છે રેડી ટુ ઈટ. ગુજરાત રાજ્યના બાળકો 5-5 રૂપિયાના, 10-10 રૂપિયાના, 15-15, 20-20 રૂપિયાના પડીકા ખૂબ ખાઈ રહ્યા છે. સાહેબે કીધું તમે તો નથી જ ખાતા, બરાબર? તો આપણે તો નથી જ ખાતા, પરંતુ બીજા બધા બાળકો ખૂબ ખાઈ રહ્યા છે. તો આના વિશેની આપણને સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, બરાબર? જે કંઈ બજારમાં પેકેટ ફૂડ ખાઈએ છીએ એમાં શું છે, એના ઇન્ગ્રેડિયન્ટ શું છે, એની અંદર કેવા કેવા કેમિકલ્સ નાખવામાં આવે છે, કેવી રીતે બને છે, આની સંપૂર્ણ માહિતી આપણને હશે તો આપણે બચી શકશું અને આવનારી પેઢીને આપણે બચાવી શકીશું. ઉદાહરણ તરીકે એક સર્વે કરીએ પ્રામાણિકતાથી. એમાં ટીચર કે હું પણ બાકાત નથી. ભૂતકાળમાં કોણે કોણે મેગી ખાધી છે? હું પણ આવી ગયો એમાં, લગભગ બધા જ, બરાબર? સારું, ચાલો, બસ ચાલો ચલો પ્લીઝ, એકદમ શાંત, બરાબર? આપણે ઓછા સમયમાં બધી વાત કરવાની છે, હે ના? એડવર્ટાઇઝ આવે ને, મમ્મી મમ્મી ભૂખ લગી, મમ્મી કે બેટા બસ 2 મિનિટ, હે ના? હું તમને એક સવાલ કરું, આજે સવારે બધાએ નાસ્તામાં રોટલી ભાખરી ખાધી, બરાબર? મમ્મી નથી ખાધું, કઈ વાંધો નહીં, આપણે રોટલી ભાખરી તો ખાઈએ છે ને. આજે બનાવેલી રોટલી 10 દિવસ મમ્મી આપણને આપે છે ખાવા? કેમ? વાસી થઈ જાય, બગડી જાય. તો આ બજારમાં જે નૂડલ્સ મળે છે, મેગી મળે છે, આ ખરાબ નહીં થતા હોય? એટલે આ 5 રૂપિયાની મેગી 10 રૂપિયાની મમ્મી કરતાં પણ વધારે સ્માર્ટ છે. મમ્મી રોટલી બનાવે તો બગડી જાય, આ ન બગડે. પરંતુ સાચી વાત છે, નથી બગડતું. શું કરા નથી બગડતું? હવે સમજો. કુદરતનો એક નિયમ હોય, આ ફૂલ આજે આપણે છે, આ કાલે આવું નવું રહેશે?
કરમાઈ જશે, ખરી જશે. કુદરતનો નિયમ હોય, જે કુદરતી વસ્તુને બગડે. રોટલી સંપૂર્ણ કુદરતી છે, પરંતુ આ પેકેટવાળી વસ્તુ ક્યારેય ખરાબ થતી નથી. સમજો હવે, જેટલી પણ મેંદાવાળી વસ્તુ આપણે ખાઈએ છીએ, મેગી તો કંપનીનું નામ છે ને, સાચું જે અંદર પેલું અળસિયા જેવું છે, નૂડલ્સ, નૂડલ્સ જ કોને એને નૂડલ્સ છે. એ જુઓ, એ ઘઉંથી ને ઘઉંના લોટથી નથી બન્યું, મેંદાથી બન્યું છે ને. બજારની જેટલી પણ મેંદાવાળી વસ્તુ છે, ઓલ ઓવર બેકરી પ્રોડક્ટ, સેન્ડવિચની બ્રેડ, પીઝાનો રોટલો, વડાપાવનું પાઉં, માખણિયા બિસ્કિટ, તમામ બજારમાં વેચાતી મેંદાવાળી વસ્તુ આજે બને છે, મહિનાઓ સુધી ખરાબ થતી નથી. કારણ એની અંદર, હવે સમજો, ગુજરાત રાજ્યમાં શા માટે આટલા બધા ડાયાબિટીસના કેસો વધવા લાગ્યા? તમામ મેંદાથી બનતી વસ્તુની અંદર એક કેમિકલ વપરાય, એને કહેવાય એલોક્ઝન. શું કહેવાય? શું કહેવાય? હવે એલોક્ઝન કેટલું ખરાબ કેમિકલ છે. જો તમે કીધું તમને તો ડાયાબિટીસ નથી, પરંતુ જ્યારે પણ આપણે મેંદાવાળી, આવા કેમિકલ પહેલા નહોતા, જ્યારે પણ આપણે મેંદાવાળી કોઈ પણ વસ્તુ ખાઈએ એટલે એની અંદર રહેલું પેલું એલોક્ઝન પણ આપણા શરીરની અંદર જાય. અને એ સમયની આસપાસ આપણે કોઈ પણ ગળી વસ્તુ ખાઈએ, કોઈ પણ ગળી વસ્તુ, એટલે એ ગળી વસ્તુની અંદર જે મીઠાશ છે, જે શુગર છે, એને ડાયજેસ્ટ કરવા માટે પ્રાકૃતિક ઇન્સ્યુલિન જોઈએ. પરંતુ જેવો મેદો ખાઈએ એટલે એની અંદર પેલું એલોક્ઝન પણ આપણા શરીરમાં જાય, અને એલોક્ઝન શરીરની અંદર જાય એટલે તમારું સ્વાદુપિંડ કામ કરવાનું બંધ કરી દે, અને પછી નાના નાના બાળકોને પણ ડાયાબિટીસ થવા લાગે. અને ડાયાબિટીસ બે પ્રકારની હોય, એક તો ગોળી ખાતા હોય, પરંતુ આવા મેંદાને કારણે જે ડાયાબિટીસ બાળકોને થઈ રહી છે ને, એને ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ કહેવાય. એટલે કે ગોળીઓ નહીં ખાવાની, સીધા ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવાના. અને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ક્યાંથી આવે છે ખબર છે તમને? ભગવાને આપણા શરીરની અંદર સ્વાદુપિંડ મૂક્યું છે, એમ પશુઓમાં પણ મૂક્યું છે. એટલે ઇન્સ્યુલિન જે આવે છે ને, એ સુવરના શરીરમાંથી, કૂતરાઓના શરીરમાંથી, વિવિધ પ્રકારના પશુઓના શરીરમાંથી કાઢીને આવા બાળકોને ચડાવવામાં આવે છે. કારણ કે જો ઇન્સ્યુલિનના ઇન્જેક્શન તમને ચડાવવામાં નહીં આવે, નહીં લગાવવામાં આવે, તો કંઈક વાગશે ને એટલે એ રૂજાશે જ નહીં, શરીર સડવા માંડશે. અને આવું ખૂબ બાળકોને થઈ રહ્યું છે. એટલે હાથ જોડીને વિનંતી, આવા કેમિકલ આજથી 10-15 વર્ષ પહેલા નહોતા, બરાબર? એટલે તમારી સામે બહુ મોટો પ્રશ્ન છે. મેંદાથી બનતી બજારની તમામ પેકેટ બંધ વસ્તુની અંદર એને સુરક્ષિત રાખવા માટે, મમ્મી રોટલી બનાવે તો બીજા દિવસે આપણને આપતી નથી, પરંતુ આ તમામ પેકેટ બંધ વસ્તુને સુરક્ષિત રાખવા માટે ભરપૂર માત્રામાં મેંદાની અંદર આ કેમિકલ વાપરવાના. અને આ કેમિકલ એક વખત બાળકો ખાય એટલે એને ડાયાબિટીસ નામની બીમારી આવે. અને બાળકોને જે ડાયાબિટીસ આવે એને ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ કહેવાય. ડ્યુટી ઉપર ઇન્જેક્શન લેવા પડશે. ઈચ્છે છે કોઈ આવું? તો કાલથી મેગી ખાવાનો. સરસ. બીજું, મમ્મી રોટલી બનાવે તો લોટમાં શું નાખે? પાણી, તેલ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ. પાણી નાખે, તેલ નાખે, મીઠું નાખે, બસ. હવે સમજો, એકદમ શાંતિથી પ્લીઝ સમજો, જરાય અવાજ નહીં. બજારમાં જે કઈ વસ્તુ છે ને કે જ્યાં તેલ વપરાય છે, જે કઈ વસ્તુ બજારમાં રેડીમેડ વેચાય છે કે જ્યાં તેલ અને ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, આ લોકો પાસે બે જ વસ્તુ છે. તમે બિસ્કિટ ખાઓ, બેકરી પ્રોડક્ટ ખાઓ, પીઝાનો રોટલો ખાઓ, વડાપાવનું પાઉં ખાઓ, સેન્ડવિચની બ્રેડ ખાઓ, ચાઇનીઝ ખાઓ, નૂડલ્સ ખાઓ, મંચુરિયન ખાઓ, જે કઈ વસ્તુ જ્યાં તેલ વપરાય છે એને તળવા માટે, પછી તમે વેફર ખાઓ, કુરકુરે ખાઓ, કે પછી ઉપવાસની અંદર ફરાળી ચેવડો કેમ ના ખાઓ, આ લોકો પાસે બે જ વસ્તુ હોય. તમે કીધું કે મમ્મી તેલ નાખે, રોટલી બની જાય, પછી ઉપર શું લગાવે? બરાબર. આ લોકો શું નાખે ખબર? બે જ વસ્તુ છે. સમજો, જ્યારે આ વસ્તુ બને ત્યારે એમાં જો તેલ કે ઘી આ લોકો નાખે ને મોંઘું પડે, એટલે બે જ વિકલ્પ છે. એમાં પહેલો વિકલ્પ છે પામ તેલ. શું છે? શું છે? દુનિયાની અંદર પામ તેલ સૌથી વધારે મલેશિયામાં થાય. આખા વિશ્વની અંદર સૌથી વધારે પામ તેલ ભારતમાં ખાવામાં આવે, અને ભારતમાં પણ સૌથી વધારે પામ તેલ ગુજરાતમાં ખાવામાં આવે. શા માટે? નાની નાની ઉંમરના છોકરાઓને હાર્ટ એટેક આવવા લાગ્યા. પામ તેલ એટલું ખરાબ છે. બજારમાં જે કંઈ તળેલી વસ્તુ ખાય છે ને, વણેલા ગાંઠિયા, ફાફડા, કુરકુરે, વેફર, જે કંઈ વસ્તુ બજારમાં તમે તેલવાળી ખાઓ છો, આ લોકો પામ તેલ વાપરે. પરંતુ હવે ઘાતક વસ્તુ સમજો, જ્યારે દુનિયાના કોઈ બે દેશ વચ્ચે યુદ્ધ થાય ને, ત્યારે તેલ મોંઘું થઈ જાય.
પેટ્રોલ મોંઘું થઈ જાય, ડીઝલ મોંઘું થઈ જાય, પણ ખાદ્ય તેલ પણ મોંઘું થઈ જાય. તો આ લોકો શું કરે ખબર છે? દુનિયાના જે દેશોની અંદર ખૂબ ઠંડી પડતી હોય ને, ખૂબ ઠંડી, ત્યાં પોર્ક મીટ ખાવામાં આવે. પોર્ક મીટ એટલે ખબર? ભૂંડનું. ખબર? કેટલું સુંદર હોય ને કે ના હોય? ના હોય. જો એ ભલે ગમે એટલું કુરૂપ રહ્યું, ગમે એટલું ગંદુ રહ્યું, આખો દિવસ કિચડમાં પડ્યું રહેતું હોય, પરંતુ એનો એક પ્લસ પોઈન્ટ છે, એનું માંસ ખૂબ ગરમ હોય. એટલે યુરોપમાં તો બહુ બરફ પડે, એટલે શું કરે ખબર? એ લોકો સુવરને કાપે, એનું માંસ ખાઈ જાય, હાડકા વેચાઈ જાય, ચામડું વેચાઈ જાય, વાળ વેચાઈ જાય, નખ વેચાઈ જાય, પણ એક વસ્તુ ના વેચાય. આપણા શરીરમાં આંતરડા હોય, ખબર છે ને તમને? કેટલા હોય? નાનું આંતરડું અને સરસ. બરાબર. આંતરડું છે ને, ફુગાનું રબર કેટલું સોફ્ટ હોય ને, ભગવાને એટલું સોફ્ટ બનાવ્યું છે. બરાબર. તમારે કોઈ ઊંચી જગ્યાએથી કૂદકો મારવો હોય, નીચે 4-5 ગાદલા પડ્યા હોય તો બીક લાગે? ગાદલા ના હોય તો લાગે ને, હાડકા ભાગી જવાનો બીક લાગે. એટલે જો ઈશ્વર કેટલો દયાળુ છે. આંતરડું ક્યારેય ખરાબ ના થાય. આપણે તીખી વસ્તુ ખાઈએ, સોડા વગેરે પી લઈએ, એટલે આંતરડું ખરાબ ના થાય ને, એટલે ભગવાન શું કરે? આંતરડા ઉપર એક ચરબીની લેર બનાવીને રાખે, જેથી કરીને ગાડલા ઉપર કૂદકો મારવામાં તમને ભય ના લાગે. એમ આંતરડું ક્યારેય ખરાબ ના થાય ને, એટલે ચરબી હોય. આ લોકો શું કરે ખબર છે? આટલા બધા કતલખાનાઓ હોય, બરાબર. બીજાની કે આપણા સુરતની જ વાત કરીએ, મ્યુનિસિપાલિટી વિભાગ હોય ને, બરાબર, એમાં એક વિભાગ હોય, એનિમલ ડિસ્પોઝેબલ ડિપાર્ટમેન્ટ. મરેલા જાનવરોનું એનો નિકાલ કરવાની વ્યવસ્થા બધી જગ્યાએ વ્યવસ્થા હોય. યુરોપમાં હોય તો ભૂંડની વ્યવસ્થા, ભૂંડ ખવાતું હોય, અહીંયા બીજી બધી વસ્તુ ખવાતી હોય. આ બધું જ વેચાઈ જાય, પણ આંતરડાની અંદર જે ચરબી છે ને, એ ના વેચાય. એટલે શું કરે? આ સડી ગયેલા આંતરડા, લોહીથી ખદબાયેલા આંતરડા, આટલા બધા કતલખાનોમાં જાનવરો કપાય ને, બધા આંતરડા ભેગા કરે, એને એક બોઇલરમાં નાખે, એ ગરમ કરે. ગરમ થાય એટલે પેલી ચરબી નીકળે. આ ચરબી નૂડલ્સમાં વપરાય. હવે કોને મેગી ખાવી છે? ખાવી છે તો આજથી ખાવાનું, બરાબર. આપણે 2 મિનિટમાં મમ્મી ભૂખ લાગી, મમ્મી કે 2 મિનિટમાં સુવર કા માંસ રેડી, બરાબર. એટલે હવેથી ખાવાનું બંધ. બીજી વસ્તુ, મમ્મી ચેવડો બનાવે, એને ખાટો કરવો હોય તો શું નાખશે? ખારો કરવો હોય તો શું નાખશે? તીખો કરવો હોય તો શું નાખશે? બરાબર. ખારો કરવો હોય તો મીઠું, ખાટો કરવો હોય તો લીંબુ, તીખું કરવું હોય તો મરચું નાખે. એટલે આ બધી વસ્તુ સ્વાદિષ્ટ લાગે, બરાબર. ધાણી જો મમ્મી વઘારે, ચલો એકદમ શાંત થઈ જાઓ, હો કે રેકોર્ડિંગ ચાલુ છે. આ વિડીયો આપણે સ્કૂલનું પેલું ના થવું જોઈએ, કારણ કે કિસ્મતવાળા છે, આપણી સ્કૂલનું વેઇટિંગ તો ખબર છે ને, બરાબર. એટલે આપણું સ્કૂલનું વર્ચસ્વ છે, આપણે બધા આખી દુનિયા પરને જ હવે જોવાની છે. તો મમ્મી ખારું કરવું હોય તો મીઠું, ખાટું કરવું તો લીંબુ, તીખું કરવું તો મરચું નાખે, જેથી કરીને વસ્તુ સ્વાદિષ્ટ બને. એમને મમ્મી કોરા મમરા નથી આપી દેતી. જો કેવી બધી વસ્તુ નાખીને આપણને ભેળ બનાવે તો બધી વસ્તુ, કાંદા નાખીએ આપણે, લીંબુ નાખીએ આપણે, ટમેટા, પછી એ સ્વાદિષ્ટ લાગે. આ લોકો શું વાપરે ખબર? સ્વાદ વધારવા માટે. તમે એક શબ્દ સાંભળ્યો છે, હાજીનો મોટો? બરાબર. હાજીનો મોટો શબ્દ તમે બધાએ સાંભળ્યો છે. આ એક કાગળ છે મારી પાસે. આવા એક કાગળના 100 કાગળ કરવા હોય તો આપણે શું કરીએ? ઝેરોક્સ કરીએ? ઝેરોક્સ કરીએ? ખોટી વાત. ફોટોકોપી કરીએ. સમજો છો? ઝેરોક્સ એ કંપનીનું નામ છે. 1ના 100 કરવા એનું કામ છે. એટલે હાજીનો મોટો છે ને, એ કંપનીનું નામ છે. એ જે કેમિકલ બનાવે છે ને, એનું સાચું નામ છે MSG. શું નામ છે? MSG. આખું નામ છે, યાદ રાખવાનું છે બધાએ, મોનોસોડિયમ ગ્લુટામેટ. બોલો બધા. બજારની અંદર, ગંભીરતાથી હવે સમજો, બજારની અંદર તમામ વસ્તુને સ્વાદિષ્ટ કરવા માટે આ કેમિકલ વપરાય. અને એટલું ઘાતક કેમિકલ છે, એટલું ઘાતક. એ વાટકામાં ભર્યું હોય, તમે પતલી સોય હોય ને, સોય એ વાટકામાં તમે બોળો અને સોયની અણી સાથે જેટલું એ કેમિકલ ચોટે, એટલું પણ આપણા શરીરની અંદર થઈ જાય ને, તો કેન્સર કરવા માટે કાફી છે. અને બજારમાં તમામ જગ્યા ઉપર, બરાબર. કુરકુરે શા માટે સ્વાદિષ્ટ લાગે? મેં ઘણા છોકરા છોકરીઓને જોયું, પેલું કુરકુરે તોડે, ટેढ़ा है पर मेरा है,
કુરકુરે તોડે, ખાઈ જાય, પછી કોઈ જોતું ના હોય ને તો પેલું પેકેટ પણ ચાટી જાય. તમે પણ કર્યું હશે એવું, નથી કર્યું? તો તમે ડાયા છો. કહેવાનો મતલબ એ છે, બજારની તમે જો ચાઇનીઝની લારી પર જશો ને, શાંત એકદમ, ચાઇનીઝની લારી પર જશો ને એટલે ખૂણામાં એક વાટકો પડ્યો હશે, એમાં સફેદ રંગનું પાણી હશે. એ સફેદ રંગનું પાણી મીઠું નથી, એ MSG છે. બજારમાં વેચાતી તમામ વસ્તુની અંદર ખાલી પેકેટ નહીં, પેકેટ ફૂડની વાત નથી કરતા, ચાઇનીઝ છે, વડાપાઉં છે, પીઝા છે, બર્ગર છે, ચાઉમીન છે, તમામ વસ્તુની અંદર હવે આ કેમિકલ વપરાય છે. ચાઇનાની કંપની હતી, પછી જાપાને ટેકઓવર કરી લીધી, હાજીનો મોટો હવે જાપાનની કંપની છે. દુનિયાના 68થી વધારે દેશોની અંદર આ કેમિકલ પ્રતિબંધિત છે. બરાબર? આ હું વાત કરું છું આથી અમુક વર્ષ પહેલાની, હોઈ શકે કે હજી ઘણા દેશોમાં વધી ગયું. તો તમામ વસ્તુને સ્વાદિષ્ટ કરવા માટે, જ્યાં મમ્મી ખારા માટે મીઠું, ખાટા માટે લીંબુ, તીખા માટે મરચું વાપરે છે, સ્વાદ વધે એના માટે, આ લોકો શું વાપરે? MSG વાપરે. અને આ કેટલું ઘાતક કેમિકલ છે. તમારા વાળથી લઈને પગના નખ સુધી કોઈ એવું અંગ નથી કે જેને નુકસાન ન કરતું હોય. માત્ર ને માત્ર શુક્રા કે એક વખત બાળકો ખાય તો એને સ્વાદિષ્ટ લાગે, અને એના કારણે આ બધી જ વસ્તુ ભરપૂર પ્રમાણમાં તમામ પેકેટ ફૂડમાં નાખવામાં આવે છે. મમ્મી વેફર ઘરે બનાવે તો આખા વર્ષની સાથે બનાવે છે, હે ને? ચોમાસામાં તો વેફર હવાઈ પણ જાય છે, એટલે મમ્મી વેફર બનાવે, પેલું ચેવડો બનાવે, 2-3 પોલિથીન અંદર નાખીને પેક કરીને ડબ્બામાં રાખે છે ને. શું કરે? કારણ કે હવાઈ ના જાય. તો આપણે દિવાળીએ ફટાકડા ફોડીએ છીએ. આપણામાંથી કોઈ એવું મહાન કામ કરે છે કે પેલું મરચી બોમ્બ હોય એને પાણીમાં બોળે પછી જેગવે? કરીએ છીએ એવું મહાન કાર્ય? નહીં ફૂટે. બરાબર? ભૂખ લાગે ત્યારે આપણે કહીએ છીએ, મમ્મી વાટકામાં જરા એક વાટકો મરચી બોમ્બ આપને. કહીએ છીએ. ખાવાની વસ્તુ થોડી છે, ફોડવાની વસ્તુ છે, પરંતુ આપણે બધા ખાઈએ છીએ. કેવી રીતે? સમજો. જેમ ફટાકડો એક એવી વસ્તુ છે કે જેને થોડું પણ ભેજ લાગશે તો એનું કામ એ નહીં કરી શકે, કારણ કે એને હવાઈ ન જવો જોઈએ. તો આ લોકો શું કરે ખબર છે? બજારમાં વેચાતી જે તમામ વસ્તુ જે છે ને એ હવાઈ ના જાય, ફટાકડો સારી રીતે કામ કરી શકે એટલા માટે કેમિકલ વપરાય, સલ્ફર ડાયોક્સાઇડ. શું વપરાય? એટલે બજારના કુરકુરે, બજારની વેફર, આ બજારના છે પેલું એક સમોસા જેવું કંઈક નાચોસ ને, આપણને બોલતા પણ ના આવડે, નાચોસ ને, હા, એ હવાઈ ના જાય એના માટે આ કેમિકલ વપરાય. જો મોટા થઈને UPSC, GPSC, કલેક્ટર જેવી પરીક્ષા પાસ કરીને સાહેબ બનવું છે ને, પણ નથી ગુજરાતના બાળકો બની શકતા. શું કરવા? ગુજરાતના બાળકો ભણવામાં ખૂબ હોશિયાર, પરીક્ષામાં ફટફટ પહેલા નંબરે પાસ થઈ જાય, ઇન્ટરવ્યુમાં સટાસટ જવાબ આપી દે, પણ જ્યારે ફિટનેસની વાત આવે ને ત્યારે આપણે બધાય બીજા રાજ્ય કરતાં પાછળ રહી જઈએ છીએ. તમે તો સારી રીતે સૂર્ય નમસ્કાર કરતા જ હશો, પરંતુ ઘણી સ્કૂલોમાં હું જાઉં ને એટલે બાળકોને સૂર્ય નમસ્કારમાં પેલું આસન કહે ને, 3જા નંબરનું આસન, પાદ હસ્તાસન, આમ કરવાનું હોય, જ્યારે તમારો હાથ આખો નીચે અડી જવો જોઈએ આમ, પરંતુ હવે અડતા નથી. શું કરવા? કારણ કે આ સલ્ફર ડાયોક્સાઇડ, સમજો હવે, એટલું ખરાબ કેમિકલ છે. આપણા શરીરની અંદર ભગવાને માંસપેશી છે ને ખૂબ નરમ બનાવી, કારણ કે જો તમારે હાઈટ વધારવી છે ને, બરાબર, પણ આ જો પડીકાવાળી વસ્તુ ખાતા રહેશો ને તો ક્યારેય UPSC, GPSC જેવી પરીક્ષા પાસ નહીં કરીને કલેક્ટર કે નહીં બની શકો. શું કરવા? આ કેમિકલ એક વખત શરીરની અંદર જાય તો આપણા શરીરની અંદર જે માંસપેશીઓ હોય ને એને ખૂબ કડક કરી નાખે. એના કારણે બાળકોની હાઈટ વધતી નથી, એના કારણે શરીર એકદમ કડક થઈ ગયા છે. અને જ્યારે દોડવાની પરીક્ષા આપવાનું થાય, કસરત કરવાની પરીક્ષા આપવાનું થાય, આસનો કરવાનું કે ને, ત્યારે ગુજરાત રાજ્યના બાળકો બીજા રાજ્યો કરતાં પાછળ રહી જાય છે. શું કરવા? માત્ર 5-5, 10-10 રૂપિયાના પડીકાના કારણે. બરાબર? એટલે ભરપૂર અંદર કેમિકલ નાખવામાં આવે છે અને આપણને ખવડાવવામાં આવે છે. તો બજારમાં તમામ જે વસ્તુ વેચાય છે, જે આપણને સ્વાદમાં ખાટી લાગે છે, ખારી લાગે છે, તીખી લાગે છે, કે જેની અંદર સલ્ફર ડાયોક્સાઇડ છે, ફોર્મેલિન છે, એલોક્ઝન નામના કેમિકલો છે, આ બધું જ ભરપૂર વપરાય છે. અને એના કારણે જ ગુજરાત રાજ્યના બાળકો બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં ખૂબ બીમાર પડે છે, ખૂબ બીમાર. બીજાની ક્યાં વાત કરી? આપણા સુરત શહેરની જ વાત કરીએ. તમને ખબર છે આપણી કરતાં તો અમદાવાદ મોટું છે ને, વસ્તીમાં પણ ને વિસ્તારમાં પણ, છતાં સુરતમાં દવાખાના વધારે, સૌથી વધારે દવાખાના સુરતમાં છે. કારણ કે આપણે ખાવા પીવામાં નિયમોનું કોઈ ધ્યાન રાખતા નથી. સુરતમાં રાતે 2 વાગે પણ લોચો મળે ને,
બરાબર. પછી શરીરમાં સ્વાદમાં લોચો જ લાગી જાય. એટલે બજારની તમામ આ વસ્તુમાં સ્વાદ વધારવા માટે ખૂબ કેમિકલ નાખવામાં આવે. તો આપણને એમ થાય કે ગળી વસ્તુમાં શું હશે? ઘરે કઈ ગળી વસ્તુ બનાવી હોય તો મમ્મી શું નાખે? ગળી વસ્તુ આપણે બનાવી તો શું નાખે? અથવા તો ખાંડ અથવા તો ગોળ. હવે ગંભીરતાથી સમજો. હમણાં એક એડવર્ટાઇઝ બહુ ચાલી છે, બરાબર? સ્ટ્રિંગ. એક હીરો છે, એ સ્ટ્રિંગ પીવે પછી ફૂંક મારે ને તે જાડિયો માણસમાં ઉડી જાય. જોઈને બધાએ પીધી પણ ખબર. હવે સમજો, આપણે તમે નથી પીતા, પણ હવે સમજો, તમે કોઈ સિગરેટ પીવો છો? હવે જે સોડા જે હોય ને, જે સ્વાદમાં આપણને ગળી લાગે ને, બજારની જે કઈ ગળી વસ્તુ આપણે ખાઈએ છીએ, હવે આ લોકોમાં ખાંડ નથી વાપરતા. એક કેમિકલ આવ્યું છે, એને કહેવાય એસ્પાર્ટમ. શું કહેવાય? તમામ વસ્તુને ગળી કરવા માટે ખાંડની જગ્યાએ આ કેમિકલ વાપરે. કેટલું ખરાબ કેમિકલ છે સમજો. એક બાજુ તમે 200 કિલો ખાંડ રાખો, કેટલી? અને એક બાજુ ખાલી 1 કિલો એસ્પાર્ટમ નામનું કેમિકલ રાખો, તો 200 કિલો ખાંડથી જેટલું ગળપણ નિર્માણ થશે ને, એટલું જ ગળપણ આ 1 કિલો એસ્પાર્ટમથી થઈ જશે. હવે 200 કિલો ખાંડ રાખવા માટે જગ્યા રાખવાની, એને સુરક્ષિત રાખવા માટે પાવડરો બધા વાપરવાના. આટલી બધી જગ્યા રોકીને રાખે તો આ લોકો શું કરે? એસ્પાર્ટમ નાખી દો ને. એટલે જે બજારમાં ઠંડા પીણા વેચાય છે ને, પછી થમ્સઅપ હોય, સ્પ્રાઇટ હોય, લિમ્કા હોય, માઉન્ટેન ડ્યુ હોય, ડર કે આગે કઈ ડર કે આગે જીત બીત ના હોય, બરાબર? પણ આપણે બધા જોઈએ છે એડવર્ટાઇઝ. હવે ગંભીરતાથી સમજો. ગુજરાત રાજ્યમાં તમને કિડની ખબર છે કેટલી હોય? બહુ હોશિયાર છો બાળકો. હું એક સ્કૂલમાં ગયો, એનું નામ નહીં લઉં, બિચારાની બદનામ થશે. અંગ્રેજી મીડિયમ સ્કૂલ હતી. મેં છોકરાને પૂછ્યું કેટલી કિડની હોય? કોઈ કે 4, કોઈ કે 3. એટલે મને લાગ્યું ભાઈ હું ભારતમાં આપણા પૃથ્વી ઉપર જ છું ને, કે એલિયન્સમાં તો નથી જતો રહ્યો ને. એટલે આપણા મનમાં એ ભ્રમ હોય. ચલો એકદમ શાંત. આપણા મનમાં એ ભ્રમ હોય કે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા બહુ હોશિયાર હોય. આવો ભ્રમ હોય આપણને. કેટલી કિડની હોય ખબર નથી, હું હોશિયાર હોય. એટલે જો અમારા શહેરની અંદર, અમે જે શહેરમાં રહીએ છીએ તો બહુ નાનું, અંકલેશ્વર ભરૂચ, બહુ નાનું. ત્યાં એક નાની એમથી હોસ્પિટલ છે ને, તમારે જીવતાજી નરક જોવું ને, જીવતાજી નરક. તમે કીધી ને 2 કિડની છે, કિડની ખરાબ થઈ જાય ને પછી 2 જ વિકલ્પ વધે. યા તો તમારા મમ્મીની, પપ્પાની, ભાઈની, બેનની એક કિડની કાઢી લેવાની અને તમને ચડાવવાની. આ વિકલ્પ સક્સેસ ન થઈ જાય તો શું કરવું કરે ખબર છે? કિડની આપણા લોહીને સાફ કરવાનું કામ કરે. એટલે જે કોઈ લોકો બાળકોની કિડની ખરાબ થઈ ગઈ, હવે એનું કરવું શું? એટલે એક પ્રોસેસ હોય, એને કહેવાય ડાયાલિસિસ. આવા જેવું બાળકો જેની કિડની ખરાબ થઈ ગઈ છે, એને શું કરે? એના શરીરમાંથી બધું જ લોહી કાઢી લે. પહેલાં બધું જ લોહી કાઢી લેવાનું. એ લોહી એક મશીનમાં નાખવાનું. એ મશીન એ લોહીને સાફ કરશે અને બીજી નળીથી એ લોહી તમારા શરીરમાં ચડાવવાનું. આ પ્રોસેસ 45 મિનિટથી લઈને 2.5 કલાક સુધીની હોય. કોઈ બાળકોને હરરોજ કરાવવી પડે, કોઈ બાળકોને દિવસમાં અઠવાડિયામાં 2 વખત કરાવવી પડે, કોઈ બાળકોને અઠવાડિયામાં 1 વખત કરાવવી પડે. હવે એ બાળકોના માતા પિતાની જરા મનોદશા વિચાર કરો. છોકરાને સ્કૂલે લઈ જાઓ કે દવાખાને લઈ જાઓ? ત્યાં જરૂરી ના હોય કે તમે જાઓ એટલે તમારો તરત વારો આવી જાય. એટલે એને સ્કૂલેથી ઉઠાડ લેવા પડે, કારણ કે ડાયાલિસિસ કરે. જીવતો રહેશે તો બધું જ કરશે. અને એક વખત ડાયાલિસિસની તારીખ ચૂકાઈ જાય ને એટલે શરીર ફુગ્ગાની જેમ ફૂલવા લાગે. ખાલી એમાં આંગળી પણ મારો ને તો આરપાર ઘૂસી જાય. શું કરવા? કિડની ખરાબ થઈ ગઈ. અને શુકરા ખરાબ થઈ ગઈ આ બધા ઠંડા પીણા પીને. તમે કીધું ને કે તમે સિગરેટ નથી પીતા, તમે 200 ml કોલ્ડ ડ્રિંક પીઓ ને, ખાલી 200 ml જેટલી નાની નાની બોટલોમાં આવે છે, અથવા તો કોઈ પણ બાળકો પીતા હોય, એની એક સર્વિસની અંદર, એક બોટલની અંદર 71.5 મિલીગ્રામ કેફીન છે, જે 6 સિગરેટ બરાબર છે. હવે તમે એક બોટલ કોલ્ડ ડ્રિંક પીઓ, 6 સિગરેટ પીઓ, બધું જ હરખું થઈ ગયું. સિગરેટ પીશો તો 75% ધુવાડો તો તમે બહાર કાઢી નાખવાના, 25% શરીરમાં નાખવાના. આલું તો બધું શરીરમાં નાખી દેવાનું, બરાબર? અને શા માટે કિડની ખરાબ થઈ રહી છે બાળકોની, એ હવે ગંભીરતાથી સમજો. તમે પાણી બધા પીવો છો, બરાબર? દિવસ દરમિયાન કેટલું પીવો?
2 લીટર, 3 લીટર, 4 લીટર, 5 લીટર, 7 લીટર? ગાય ભેંસ થોડા છીએ, કેમ કઈ? હવે સમજો પ્લીઝ, એકદમ શાંત થઈ જાઓ. આખા વર્ષની અંદર આપણે પાણી પીએ ને, એવરેજ એની 3 લીટરની હોય. તમે એક બોટલ પીઓ ને સાહેબ, એક બોટલ, તો તમારા શરીરની અંદર 480 લીટર જ્યારે પાણી જાય, અને 480 લીટર પાણીને સાફ કરવા માટે કિડનીને જેટલી મહેનત કરવી પડે ને, એટલી જ મહેનત આ એક બોટલને સાફ કરવા માટે કરવી પડે. એટલે વર્ષમાં તમે 4 વખત ખાલી પીવો ને, 4 વખત જ, એટલે આખું વર્ષ બિચારી કિડની જેટલું કામ કરે ને, એટલી મહેનત આ એક બોટલને સાફ કરવા માટે કરવી પડે. એટલે મેં જે તમને હોસ્પિટલની વાત કરી હતી ને, એ હોસ્પિટલની અંદર આજથી માત્ર 8-10 વર્ષ પહેલાં ડાયાલિસિસના મશીન નહોતા, કારણ કે નાના બાળકોમાં ઠંડા પીણાને એટલું બધું પીતા નહોતા. અત્યારે અમારું બહુ નાનામથા સિટીની અંદર 23 ડાયાલિસિસના મશીનો છે, છતાં બાળકોની સંખ્યા ખૂબ વધી રહી છે, અને બીજા 2 મશીનો આ લોકો મગાવવાના છે. અને એક વખત કિડની ખરાબ થઈ ગઈ તો એ તાવ આવશે ને દવા લીધીને સાજું થઈ જશે, આવું ના હોય. યા તો કિડનીના ડોનર ગોતવાના, યા તો જીવનભર ડાયાલિસિસ કરાવતું રહેવાનું. શું કરવા? આ ઠંડા પીણા પી પીને. આટલી હદે ખરાબ છે. એને ગળપણ માટે એસ્પાર્ટમ નામના કેમિકલ વાપરવામાં આવે, ભરપૂર એ તમને કેફીન સારું લાગે એના માટેના બધા કેમિકલ નાખવામાં આવે. આ તમામ વસ્તુ નાખવામાં આવે. ચાઇનીઝની તમે પેલી બોટલો જોશો ને, રંગબેરંગી બોટલો હોય, ચાઇનીઝની લારી ઉપર જોઈ છે ને, પેલું મંચુરિયન બનાવતો હોય, એનું ઉછાળતો હોય, ભડકા કરતો હોય, જોયું ને આપણે બધાએ. વિનેગર ખબર બધાને? હવે સમજો, વિનેગર છે ને, નેચરલી વિનેગર બનાવવું હોય 8 મહિનાનો સમય લાગે, 8 મહિનાનો. હવે આ લોકો શું કરે ખબર છે? શેરડીનો રસ લઈ એને એક પ્લાસ્ટિકના ડ્રમમાં ભરે, અને એની અંદર ભરપૂર માત્રામાં છે ને યુરિયા ખાતર, ખબર ને, એ યુરિયા ખાતર નાખવામાં આવે. સેલ હોય ને, ટોર્ચમાં પેલા સેલ વપરાય, પાવર, એ પાવર નાખવામાં આવે, જેથી કરીને જે વિનેગર નેચરલી બનાવવું હોય તો 8 મહિના લાગે ને, એ જ વિનેગર માત્ર 1 જ મહિનામાં તૈયાર થઈ જાય. જે યુરિયા એક વખત જમીનમાં પડે ને તો 8 વર્ષ સુધી એ જમીનને નુકસાન કરે. અને તમે ચાઇનીઝ ખાઓ તો તમારા શરીરનું સત્યાનાશ નહીં કરી નાખે. એટલે બજારમાં વેચાતી આ તમામ જે વસ્તુ છે, આથી માત્ર 10 વર્ષ પહેલા જો આટલા બધી ચાઇનીઝની લારીઓ હોતી નહીં, પરંતુ બહુ વધવા માંડી. કોઈક તો ખાય છે ત્યારે વધે છે, બરાબર. ચાઇનાવાળા એટલું ચાઇનીઝ નથી ખાતા એટલું ભારતીય ચાઇનીઝ ખાઈ જાય છે, બરાબર. એટલે બજારમાં વેચાતી તમામ વસ્તુઓ જે છે, ફાસ્ટફૂડ વાળી વસ્તુ છે, પેકેટ ફૂડ છે ને, એ આપણા આરોગ્યનું સત્યાનાશ કરવા માટે આવી છે. હવે એક લાસ્ટ વોર્નિંગ સમજો. 2000 કયું વર્ષ ચાલે છે? આ 2030 આવશે ને, માત્ર 6 વર્ષ પછી. ત્યાં સુધીમાં આપણા દેશના 50% પણ વધારે યુવાન યુવતીઓને ભયાનક રીતે બીમાર કરી નાખવાનું બહુ મોટું ષડયંત્ર ઘડાઈ રહ્યું છે. 50%થી પણ વધારે. શું કરવા? કારણ કે લોકોને ખબર છે કે આ જ બાળકો છે ને, આવનારા સમયમાં એટલા સારા ડૉક્ટર, એટલા સારા એન્જિનિયર, એટલા સારા સાયન્ટિસ્ટ બનશે કે એવી જગ્યા ઉપર ચંદ્રયાન મોકલી દેશે જ્યાં અત્યાર સુધી કોઈ નથી ગયું. એટલે તમારું ભવિષ્ય બરબાદ કરવા માટે, એક વખત હેલ્થ ખરાબ થઈ ગઈ પછી બધું જ બરબાદ થઈ ગયું. કોઈ બીમાર વ્યક્તિને પોલીસમાં રાખે, કમિશનર બનાવે, એન્જિનિયરમાં રાખે, કોઈ ના રાખે. એટલે તમે લોકો બીમાર પડો એવા પૂરા કાવતરા ઘડવામાં આવે છે ને. એના માટે મેઇન વસ્તુ જે છે, આ બજારનું ખાનપાન, પેકેટ ફૂડ તમને વારે વારે એડવર્ટાઇઝ આપીને ખવડાવવામાં આવે છે, બરાબર. એટલે બજારમાં વેચાતી આ તમામ પેકેટ ફૂડ છે, જે આપણને ખાટી, ખારી, તીખી લાગે છે, તમામ વસ્તુ જે આપણને ગળી લાગે છે, તમને ખબર છે તમામ મુસ્લિમ રાષ્ટ્રોની અંદર ડેરી મિલ્ક પ્રતિબંધિત છે. સુવરના માંસ વગર ન બને, અને આપણને બર્થડે હોય એટલે કે ડેરી મિલ્ક તો ખવડાવવી પડશે, બરાબર. તમામ જગ્યાએ પ્રતિબંધિત છે ને. તમારે વિશ્વાસ ના હોય તો તમે ગૂગલમાં સર્ચ કરી લેજો. એની વગર ના બને. એની જે સોફ્ટનેસ જે છે ને, બરાબર. મમ્મી સુખડી બનાવે તો અઠવાડિયા પછી કડક કડક થઈ જાય છે. ડેરી મિલ્ક ગમે ત્યારે ખાવ, સોફ્ટ રહે છે. ડેરી મિલ્ક સિલ્ક વેચાય છે ને, બરાબર. એટલે બજારમાં વેચે ત્યાં તમામ ગળી વસ્તુને ગળી રાખવા માટે ભરપૂર પ્રમાણમાં કેમિકલ વપરાય છે. અને કેમિકલથી જો બચવું હોય, આવનારા સમયમાં આવી ભયાનક બીમારી જોરથી બચવું હોય, તમે જો ઈચ્છતા હોય કે 50%થી પણ વધારે યુવાન યુવતીઓને આવી ભયાનક બીમારી આવી જવાની છે, એવી જો આપણે ના આવવા દેવી હોય તો બજારમાં વેચાતા તમામ પેકેટ ફૂડથી બચો, નહીતર આપણા આરોગ્યનું સત્યાનાશ થઈ જશે. ફોન આપો તો તમારો જ ખાલી કામ છે. કોઈ પણ એક ફોન આપો.
હું જે શહેરમાં રહું છું ને, એક બાળકનો કિસ્સો મારે તમને કહેવો છે. એક માત્ર 7મા ધોરણમાં એક ભણતો બાળક, સ્કૂલેથી છૂટ્યો, 5 વાગે સ્કૂલ છૂટે, એ 5:45 ઘરે પહોંચી જવો જોઈએ, એ ના પહોંચ્યો. 6:30 વાગી ગયા. એટલે મમ્મી પપ્પાને થયું એના મિત્રને ત્યાં ગયો હશે, એટલે બધે ગોત્યો. રાતના 9 વાગી ગયા, છોકરો ઘરે ના આવ્યો. એટલે મમ્મી પપ્પાને બહુ ચિંતા થવા લાગી. એટલે બધા લોકો ગોતવા નીકળ્યા, મેસેજ બધાને કર્યા, ફોટો પાડીને વોટ્સએપમાં મોકલે છે ને, ત્યાં આ છોકરો ઘરે નથી આવ્યો, કોઈને કંઈ દેખાય તો આ નંબર પર ફોન કરજો. આખી રાત જતી રહી, છોકરો ઘરે ના આવ્યો. બીજી સવારે પોલીસ ફરિયાદ કરી મિસિંગ, કે ભાઈ આ છોકરો ગાયબ છે, બધા લોકો ગોતો. પોલીસે પણ બહુ મહેનત કરી પણ ન મળ્યો. 4 દિવસ જતા રહ્યા. અમારા શહેરની આસપાસ સાહેબે વાત કરી, નર્મદા નદી છે, પેલો કેબલ બ્રિજ છે, તમે જોયો હશે હે ને? કેબલ બ્રિજ નીચેથી પાણીમાં તરતી છોકરાની લાશ મળી 4 દિવસ પછી. શું કરો ખબર તમને? પબજી, ફ્રી ફાયર, Dream11, જંગલી રમી. જૂન 2023ની અંદર ગુજરાત રાજ્યમાં સાયબર ક્રાઇમની 17,000 કમ્પ્લેન આવી હતી. એ છોકરો મોબાઈલમાં બહુ ગેમ રમતો હતો, એક એપ્લિકેશન આવી, ભૂલથી એક ખાલી બટન દબાઈ ગયું, એના પપ્પાના ખાતામાંથી ખાલી 4,500 રૂપિયા નીકળ્યા. ખાલી એટલા માટે કહું છું કે એક બાળકની જિંદગીની કિંમતમાં 4,500 રૂપિયા કોઈ મોટા નથી, પરંતુ એને એટલો બધો ડર લાગ્યો કે મારા પપ્પા ખીજાશે. પપ્પાને કહેવા કરતાં એને નદીમાં છલાંગ લગાવી દેવાનું ઉચિત સમજ્યું. એની લાશ એના મમ્મી પપ્પાને બતાવે એવી હાલતમાં નહોતી, કારણ કે 3 દિવસ સુધી પાણીમાં રહ્યું ને, માછલા આંખને હોઠને બધું ખાઈ ગયા હોય. અને આવું હજારો બાળકો સાથે થઈ રહ્યું છે. તમારા ખાતામાંથી 50 રૂપિયા 500 રૂપિયા ઉડી જશે ને, એટલે મમ્મી પપ્પા પોલીસ ફરિયાદ નહીં કરે, કારણ કે એટલામાં શું કરવાની. પરંતુ 17,000 કમ્પ્લેનો ખાલી આપણે ગુજરાત રાજ્યમાં આવી હતી, કારણ કે હજારો તમારા મમ્મી પપ્પાનું એકાઉન્ટ, જમીનના દસ્તાવેજ, કાગળિયા, આધાર કાર્ડ, પાન કાર્ડ, વોટર આઈડી, પાસપોર્ટ, બધું આ વસ્તુની અંદર છે. આ 5G થી ચાલે છે તો તમને ખબર છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર નવો એક વિભાગ શરૂ કરવામાં આવ્યો છે અને રેડિયેશન ક્યોર સેન્ટર નામ આપ્યું છે. એવી બીમારી બાળકોને થઈ રહી છે, આટલા મોટા મોટા ફોડલા થાય, એમાંથી પસ નીકળે છે, શરીર ગંધાય છે, એ બાળકોની ટ્રીટમેન્ટ કોઈ કરવા માટે રાજી નથી. શું કરવા? 18 વર્ષ સુધી તમારી હાઇટ વધતી હોય, માંસપેશીઓ વધતી હોય, હાડકાં વધતા હોય, એટલે ભગવાને તમારું શરીર છે ને ખૂબ સોફ્ટ બનાવ્યું, નરમ બનાવ્યું હોય. અને આ 5G થી ચાલે છે. જેમ કે હું તમારી સાથે વાત કરી રહ્યો છું, તો આની મારે હમણાં જરૂર નથી ને, બરાબર? ફોન આવશે તો ઉપાડવાનો છે અથવા તો ફોન કરવાનો છે, પરંતુ તમારામાંથી કોઈને ખબર નહીં હોય, મમ્મી પપ્પાને પણ બિચારાને ખબર ના હોય. આની જ્યારે જરૂર ના હોય ત્યારે આનો ઇન્ટરનેટ ડેટા બંધ રાખવાનો હોય. હવે તમે ફાલતુની પેલી રીલ બનાવ્યા કરતા હોય, જોયા કરતા હોય, મોબાઈલ ગેમ રમ્યા કરતા હોય, ઇન્ટરનેટ ચાલુ અને તમારા શરીરની આસપાસ રહે. 18 વર્ષ સુધી તમારું શરીર કન્સ્ટ્રક્શન પીરિયડમાં હોય, એટલે કે હાઇટ વધશે, શરીર વધશે, માંસપેશી વધશે. અને એવા સમય દરમિયાન આ ઉપકરણ તમારી પાસે હશે ને, આનું ઇન્ટરનેટ ચાલુ હશે ને, આનાથી જે બીમારી આવે છે ને, કોઈ ઈલાજ નથી, કોઈ ઈલાજ નથી. એટલે આનાથી બચો. જે વૈભવની હાલત થઈ ને એવી આપણી પણ થઈ જશે. ખ્યાલ નહીં, એક બટન ક્લિક થઈ જશે ને મમ્મી પપ્પાના બધા પૈસા ઉડી જશે. એટલે જ્યારે આની જરૂર ના હોય, ફાલતુ ગેમ રમવાનો સમય ના ખર્ચો. તમે તો ને જ ખર્ચતા હોય, પરંતુ બાળકો બીજા બહુ કરી રહ્યા છે, બરાબર? મમ્મી પપ્પાને પણ ખબર ના હોય તો આપણે એને સમજાવવાનું છે કે પપ્પા, મમ્મી પપ્પા આની જરૂર ના હોય તો ઇન્ટરનેટ ડેટા બંધ કરીને આને દૂર રાખો. રાત્રે આનો બિલકુલ ઉપયોગ ના કરો. આની વગર હવે ચાલવાનું નથી, આપણે સ્વીકારીએ છીએ, આ મજબૂરી થઈ ગઈ. પણ આ મજબૂરી છે, આને મનોરંજન ના બનાવો. અને ગુજરાત રાજ્યની અંદર પહેલું રેડિયેશન ક્યોર સેન્ટર આખા ભારતમાં ગુજરાતથી શરૂ થયું છે. શું કરવા? કારણ કે આપણને સમૃદ્ધિ બહુ આવીને, એટલે આપણે આનો બહુ ઉપયોગ કરતા થયા. એટલે આનાથી બચવું, આ બહુ ઘાતક વસ્તુ છે. ભણી ગણીને આગળ વધશો, આની જરૂર છે, પરંતુ આને મનોરંજનના રૂપે ઉપયોગ ન કરો, કારણ કે આનાથી જે બીમારી આવી છે ને, આનો કોઈ ઈલાજ નથી, બરાબર? તો ભોજનની અંદર જે કે આપણે બજારની વસ્તુની વાત કરી, ગળી જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ, ખાટી ખારી તીખી વસ્તુ જે બધી ખાઈએ છીએ, આ બધાની અંદર ભરપૂર માત્રામાં કેમિકલ અને કેમિકલ જ છે. તમે સાંજે ભૂખ્યા પેટે તો નહીં જ શું, એટલો તો વિશ્વાસ છે ને? આપશે ને મમ્મી પપ્પા જમવાનું? આપશે ને? સિરિયસ થઈ ગયા બહુ. એટલે ભારતની અંદર હર રોજ 20 કરોડ લોકો ભૂખ્યા પેટે સૂઈ જાય છે. તો આપણે લકી છીએ ને, ભાગ્યશાળી છીએ આપણે, બરાબર? એટલે મમ્મી પપ્પા આપણને 5 રૂપિયા 10 રૂપિયા આપતા હોય, એને આ બધી કેમિકલની બિચારાને ખબર
ના હોય. પરંતુ હવે આપણને બધાને ખબર છે, એટલે બજારમાં વેચાતી તમામ વસ્તુથી, મોબાઈલની ફાલતુ ગેમથી આપણે બધાએ બચવાનું છે અને આવનારી જનરેશનને પણ બચાવવાની છે. બરાબર? જેમ તમે વાત કરી કે પેલી સ્ટ્રિંગની જાહેરાત આવે છે, જેમ કે અત્યારે આપણે લગભગ 400-450 બાળકો છે, પરંતુ ટીવીમાં તો આ બધી વસ્તુની જાહેરાત આપી આપીને કરોડો લોકોને ભરમાવી રહ્યા છે. તમને અમિતાભ બચ્ચનને ઓળખો બધા? કૌન બનેગા કરોડપતિ? તમને ખબર છે ઠંડા પીણાની જાહેરાત નથી કરતો? આ ખ્યાલ છે તમને? ખ્યાલ છે ને? તમે ક્યારે એની ઠંડા પીણાની જાહેરાત નહીં, શું કરા ખબર છે? એક વખત એનું આંતરડું ખરાબ થઈ ગયું, એટલે ડૉક્ટરે કીધું એ તો નોનવેજ ખાતો નથી, ક્યારે દારૂ વગેરે પીતો નથી, તો કેમ થઈ ગયું? ત્યારે એણે સ્વીકાર્યું કે હું કોલ્ડ ડ્રિંક બહુ પીઉં છું. અને ત્યારથી એણે નક્કી કર્યું કે આજથી ઠંડા પીણા જે બજારમાં તમામ વેચાય છે ને એની જાહેરાત બંધ. એનું આંતરડું સુરક્ષિત ના રહેતું હોય, જે દુનિયાને કરોડપતિ બનાવે, પોતાના પાસે કરોડો અરબો ખરબો રૂપિયા છે, તો તમારા આંતરડાને શું આ સુરક્ષિત રાખશે? અને છે મમ્મી પપ્પા પાસે કરોડો રૂપિયા નથી ને, તો બજારમાં વેચાતી તમામ વસ્તુ તમારા ને મારા આરોગ્યનો સત્યાનાશ કરવા માટે, ભારતની ભાવિ પેઢીને ખતમ કરવા માટે આપણને ખવડાવવામાં આવે છે. એટલે તમામ વસ્તુથી આપણે બચવાનું છે, એનાથી દૂર રહેવાનું છે. ઘરની જે કંઈ વસ્તુ મમ્મી દાળ ભાત શાક રોટલી બનાવીને આપે છે, અથવા તો ઘરની જે કંઈ વસ્તુ આપણને ખાવાના ઈચ્છા થાય મમ્મી પપ્પાને બનાવી આપશે, બરાબર? પરંતુ બજારની વસ્તુથી બચો. આપણે છોડવાનું છે અને આપણા સગા સંબંધીઓને, પરિવારજનોને, મિત્રજનોને, આપણી આસપાસ જે કંઈ લોકો આપણા પરિચિતમાં છે બધાને આપણે છોડાવવાનું પણ છે. છોડાવશો? પાકું? તો ચલો આપણે એક પ્રોમિસ, વચન લેવાનું છે. આ રીતે હાથ રાખો, કારણ કે આમ હાથ કરવાની જગ્યા નથી, બરાબર? આ રીતે હાથ રાખો. હું જે બોલું જોરથી બધાએ બોલવાનું છે. આપણા ભૂપતભાઈ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, આ યુટ્યુબમાં નાખીશું, તમને બધા પણ જોવાના છે, બરાબર? આ શપથ આપણે એટલા માટે લઈએ છીએ, લોકોને લાગવું જોઈએ કે સુરતની એક શાળાના વિદ્યાર્થીઓ એવી શપથ લીધી જે બધા જ બાળકો માટે કામની છે. એટલે હું જે બોલું જોરથી આપણે બોલવાનું છે, બરાબર? હું આજથી, અત્યારથી જ પ્રતિજ્ઞા લઉં છું કે બજારમાં વેચાતા તમામ પેકેટ ફૂડ, તમામ કોલ્ડ ડ્રિંક, તમામ ચાઇનીઝ વસ્તુ, તમામ બેકરી પ્રોડક્ટ ખાવાનું બંધ કરું છું અને મોબાઈલની ફાલતુ ગેમ રમવા માટે ક્યારેય પણ ઉપયોગ નહીં કરું. મોબાઈલની જ્યારે જરૂર ના હોય ત્યારે ઇન્ટરનેટ ડેટા બંધ રાખીશ અને આ માહિતી પ્રત્યેક વ્યક્તિ સુધી, પ્રત્યેક પરિવાર સુધી લઈ જવા માટે પ્રયત્ન કરીશ. સરસ. અભિમન્યુને ઓળખો બધાય? કાળકેતુને ઓળખો? કાળકેતુને? સરસ વાત. જો હવે સમજો એકદમ, પ્લીઝ સાયલેન્ટ, ગંભીરતાથી. અભિમન્યુને આપણે બધાય ઓળખીએ, બરાબર? જે દિવસે અર્જુનનો પુત્ર અભિમન્યુ વીર ગતિને પ્રાપ્ત થયો ને, એ જ દિવસે દુર્યોધનનો મોટો પુત્ર કાળકેતુ પણ મર્યો. આપણને કાળકેતુ વિશે ખબર છે, અભિમન્યુ વિશે ખબર છે ને બધાને? એટલે જે લોકો સત્ય માટે, ધર્મ માટે, ભગવાન માટે કામ કરે ને એને ઇતિહાસ યાદ કરે, કાળકેતુ જીવન કોઈ યાદ ના કરે, બરાબર? એટલે આ માહિતી જો ઈચ્છતા હોય આપણે કે આપણું રાષ્ટ્ર સુજલામ સુફલામ મલાય છે શીતલામ, આપણે કહીએ છીએ ને કે 21મી સદી ભારતની હશે, ભારત વિશ્વગુરુ બનશે, એમ નામ બની જાય? તમારે બધાએ પ્રયત્ન કરવાનો છે. આપણે બધા ભારતના ભવિષ્યને સુવર્ણ અક્ષર સુધી ઇતિહાસ લખે આવું કરવાનું છે. ત્યારે આપણે નિરોગી રહેવું ખૂબ જરૂરી છે. તમામ મહાપુરુષો થઈ ગયા ને એનો એક વાત ઉપર સહેમત હતા કે જે લોકોએ સમાજ માટે ક્યાંક કાર્ય કરવું હોય ને, આ લોકો માટે પ્રથમ એક આવશ્યકતા છે કે લોકો સ્વસ્થ હોવા જોઈએ, બરાબર? એટલે આ તમામ બજારની વસ્તુઓ આપણને ટીવીના માધ્યમથી, મીડિયાના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી આપણા બાળકોની બુદ્ધિને ભ્રષ્ટ કરીને તમામ ખવડાવી રહ્યા છે ને. આપણે જ સર્વે કર્યું, મેગી આપણે બધાએ ખાધી, ખાતા પણ હશું, પરંતુ ભવિષ્યની અંદર આ તમામ વસ્તુથી આપણે બચવાનું છે, જન જન સુધી આ માહિતી લઈ જવાની છે. એટલા માટે મેં તમને કીધું કે મારે તમારી
મદદ જોઈએ છે. તો આ માહિતી આપણે લોકો સુધી લઈ જઈશું, પાકું? બરાબર. હવે સામૂહિક પ્રયાસ કરવાનો છે એટલે બળ જોશે ને, બરાબર. જો આ કાર્ય અઘરું છે, અશક્ય છે નથી ને, તો આપણે બધા જો સામૂહિક રૂપે પ્રયાસ કરીશું તો આપણે સફળ થઈશું. હું એક ગીત ગાઉં છું, આપણે બધા સાથે ગાઈશું. તાળી બધાની એક સાથે પડવી જોઈએ, બરાબર. माना कि मुश्किल है सफर पर सुनो मुसाफिर, जोरથી. ओ कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर, कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है, डरना ओ बंदेया, रुकना ओ बंदेया, राह पे चल बंदेया. બરાબર. એટલે ડરવાનું નથી, ઝૂકવાનું નથી. જે લોકોએ ભારત માતાના ભવિષ્ય માટે કામ કરવાનું છે ને, સંઘર્ષથી ક્યારેય બીવાનું નહીં, બરાબર. જીવનને ચમકાવવું હોય ને તો સંઘર્ષ જ જોઈએ, સગવડથી કશું ના થઈ શકે, બરાબર. એટલે અને જે કોઈ લોકો એવા કાર્ય માટે નીકળે જે બહુજન હિતાય બહુજન સુખાય માટે હોય ને, તો ભગવદ્ ગીતામાં ભગવાને વચન આપ્યું છે ને, યોગક્ષેમમ વહામ્યહમ. તને આગળ વધવા માટે, તારા વિકાસ માટે તમામ જવાબદારી હું લઉં છું, આવું ભગવાન કહે છે, બરાબર. એટલે આ કાર્ય તો આમાં કઈ સ્વાર્થ છે? તમે મેગી ખાઓ કે ના ખાઓ, મંચુરિયન ખાઓ કે ના ખાઓ, ચાઇનીઝ ખાઓ કે ના, મારે શું લેવા દેવા, બરાબર. પરંતુ આપણે તો વસુદેવ કુટુંબકમ, હે ને, આપણું આ બધું મારું પરિવાર છે. તો મારા પરિવારના બાળકોને કોઈ બીમાર કરે, આવા કાવતરા ગળે કેમ ચાલે? તો આપણે બધાએ પ્રયત્ન કરવાનો છે. હું બીમાર ન પડું, મારો સમાજ બીમાર ન પડે, મારું શહેર બીમાર ન પડે, આખું રાષ્ટ્ર, આખું વિશ્વ શા માટે બીમાર પડે? અને જે કોઈ લોકો બીમાર પાડવા માટે આવા પ્રયત્ન કરી રહ્યા છે, કાવતરા ઘડી રહ્યા છે, એની માહિતી જન સુધી લઈ જાવીને, આ મારી એક સોશિયલ ડ્યુટી છે, સામાજિક ફરજ છે. આપણે બધાએ કાર્ય પૂરું કરવાનું છે, જન સમુદાય સુધી આ માહિતી લઈ જવાની છે. તમે ખૂબ ભણી ગણીને આગળ વધો, ખૂબ વિકાસ કરો, માતા પિતાનું, ગુરુજનોનું, શાળાનું અને આપણા રાષ્ટ્રનું નામ રોશન કરો. અને ભગવાન ન કરે આવી જણાવેલી બીમારી તમને ક્યારેય ના આવે, એને એવી પ્રભુને પ્રાર્થના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. સૌને જય હિન્દ, વંદે માતરમ. એક મિનિટ. જો આપણે વાત કરી ને કે ભાઈ આ એલોક્ઝન, ફોર્મેલિન, સલ્ફર ડાયોક્સાઇડ, એનિમલ ચારકોલ, આ બધા યાદ રહેવા નામ નથી, બરાબર. એટલે તમે જ્યારે ક્લાસરૂમમાં જશો ને, અહીંયા ધ્યાન, એ ભલે વાગતું, બરાબર. તમે જ્યારે ક્લાસરૂમમાં જશો ત્યારે કાગળ તમને આપવામાં આવશે, બરાબર. સુંદર કાગળ છે એટલે આનું વિમાન બનાવીને આપણે નથી ઉડાડવાનું, બરાબર. બહુ મજબૂત કાગળ છે. મેં જે તમને કીધું ને, અમુક સારા એવા સજ્જનો, ડૉક્ટરો જે છે, જેને તમને ને મને જોયો પણ નથી, એ લોકો ઈચ્છે છે કે તમારી સાથે આવું ના થાય, એટલે એ બધા બાળકોએ આ સુંદર કાગળ બનાવ્યું છે. આ એક કાગળનો ખર્ચો છે ને ₹1.10 છે, તમારે આપવાના નથી. પણ આ માહિતી લોકો સુધી લઈ જવી છે. મેં જે તમને વાત કરી એવી સુંદર સ્પીચ તૈયાર કર્યો, તમે પણ પ્રભુત્વવાળું વક્તવ્ય આપી શકો, એમાં કાગળ તમને મદદ થશે. આમાં બધી પ્રોડક્ટના નામ છે, એમાં વપરાતા જે કેમિકલ્સ છે એના બધાના નામ છે, એની જે આડઅસર થાય છે એ બધાના નામ છે. મોબાઈલની જે મેં તમને વાત કરી, બધું આ A4 સાઇઝના કાગળની અંદર છે, બરાબર. અને આ તમામ વસ્તુ મારા માટે નહીં, મારા રાષ્ટ્ર માટે પણ નુકસાન છે. તમે એક લેઝની વેફર કે મેગીનું પેકેટ ખાવ ને, એટલે હું મારા હાથેથી ₹2, ₹2.5 વિદેશ મોકલી રહ્યો છું. એટલે સમજો, જ્યારે કરોડોની સંખ્યામાં આવી વસ્તુ ખવાય, કેટલા પૈસા વિદેશમાં જતા રહે ને. અને વિદેશમાં જતા રહે તો શું થાય ખબર છે? ડોલર કહે ને, ડોલરની સામે આપણા દેશનું ચલણ રૂપિયો એ નબળું થતું જાય. જેમ કે પહેલાં ₹60 બરાબર $1 હતો, હવે ₹80 થઈ ગયો. આવું થાય તો શું થાય ખબર છે? પાકિસ્તાન, શ્રીલંકા, આ બધા દેશો આખા બરબાદ થઈ ગયા. શું કરવા? માત્ર ને માત્ર શું, આ વિદેશી કંપનીઓ એના ઉપર બધું જ ચાવ કરી ગયા. એટલે ભાઈ આ ષડયંત્રની અંદર હું નિમિત્ત ન બનું. આજે 5-5, 10 રૂપિયાના પડીકા જ્યારે ખાઈએ ને, આપણા હાથેથી જ આપણે આપણા દેશનું સત્યાનાશ કરીએ. બધા પૈસા તો વિદેશ જતા રહે. એટલે આપણા દેશના જે ગૃહ ઉદ્યોગમાં, લઘુ ઉદ્યોગમાં જે કંઈ વસ્તુ બનતી હોય, સિંગ ચણાવાળો સાયકલ લઈને ફરે,
અને પેલો ખરાબ વસ્તુ વેચે એ મર્સિડીઝ અથવા ઓડીમાં લઈને ફરે, શું કરે? આપણા જ પૈસેથી. આપણા દેશના લોકો સિંગ ચણા વેચે, સારી વસ્તુ આપણને ખવડાવે. હોળી આવશે એટલે જુવારની ધાણી આવશે ને, બરાબર? આ બધા વસ્તુ, આનાથી મને સ્વાસ્થ્ય મળે, મારા દેશનું આરોગ્ય સારી રીતે જળવાઈ લે, એવા વ્યક્તિને પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, જે આપણને નિરોગી રાખે, આપણા રાષ્ટ્રને નિરોગી રાખે. તો તમે ક્લાસરૂમમાં જશો ને, કાગળ બધા જ બાળકને એક એક મળશે, બરાબર? આજે માહિતી જે કીધી ને, આ સ્વાનંદ પરિવાર કરીને યુટ્યુબ ચેનલ છે, આમાં બધી માહિતી આપણે નાખીશું, તમે સર્ચ કરીને જોજો. પણ બધા તમે તૈયારી કરજો, આની ઉપર તૈયારી કરવાની, બરાબર? આ બધાને એક એક કાગળ તમારા ક્લાસરૂમમાં તમને મળશે.